नमस्कार विद्यार्थी मित्रों, मित्रों आज आप आ वीडियो नी अंदर धोरण छ विषय इंग्लिश स्वाध्यन पोथी चौथो यूनिट वॉच योर वॉच नी बात करवाना छे। तो मित्रों आ वर्षे जे इंग्लिश नी नवी स्वाध्यन पोथी आवेली छे एमनो चौथो यूनिट छे धोरण छ नो विषय इंग्लिश नो, एमनो संपूर्ण सोल्यूशन आ रीतनुं करेलू छे। मित्रों मित्रों आवा सोल्यूशन मेळवा माटे आपणी चेनल सब्सक्राइब करो अने आ वीडियो तमारा मित्रों साथे शेर करो। बीजू के मित्रों अपनी यूट्यूब चैनल पर धोरण छ ना दरेक विषयना स्वाध्यन पोथीना सोल्यूशन मुकेला छे, जे तमने मारी यूट्यूब चैनल प्लेलिस्ट में मिली जैसे अने डिस्क्रिप्शन बॉक्स में तेमनी लिंक पण आपेली छे। तो मित्रों शुरू करिए अपने धोरण छ नो विषय इंग्लिश नो स्वाध्यन पोथी नो चौथो यूनिट छे वॉच योर वॉच। तो पहली एक्टिविटी जो अपने अँ चित्र जुओ, अहीं आपेला विकल्प माथी योग्य विकल्प शोधीने पसंद करीने जवाब लखो। तो मित्रों आ तमारे चित्र जोवाना छे, चित्र जोई अने तमारे जे विकल्प आप्यो छे माथी ऑप्शन आप्यो छे माथी सिलेक्ट करीने स्पेलिंग नीचे लखवानो छे। तो मित्रों अहीं पहेलुं छे ए जाडो व्यक्ति छे एटले फेट, पछी अहीं पक्षी छे ए रंगबेरंगी छे एटले कलरफुल आवशे, टी शर्ट छे ब्लेक छे एटले ब्लेक लखवानुं, पछी अहीं जे पुल छे ए लांबो छे एटले लॉन्ग आवशे, घर छे मोटू छे एटले बिग आवशे, अने वृक्ष छे मोटू छे एटले ऊंचू छे एटले टोल आवशे। तो फेट, कलरफुल, ब्लेक, लॉन्ग, बिग अने टोल आ रीतना स्पेलिंग लखवाना थशे। त्यार पछी बीजी एक्टिविटी छे योग्य मूळाक्षरनो उपयोग करीने स्पेलिंग पूरा करो। तो तमारे अहीं स्पेलिंग पूरा करवाना छे, एमां आ रीतना तमारे जे ब्लू अक्षर लिखा छे खूटता अक्षर छे ए तमारे आवशे। तो पहेलो स्पेलिंग बनशे ट्राफिकनो, बीजो पोलिसमेननो, त्रीजो पॉकेट, चौथो ऑफिसनो बनशे, पांचमो किचनो बनशे, छठो प्लीज बनशे, सातमो नॉइज, आठमो मिस्टेक, नवमो स्पेरो अने दसमो ट्रांसपोर्ट। तो आ रीतना तमारे दस स्पेलिंग बनावाना થશે ખૂટતા અક્ષર મૂકીને। ત્યાર પછી આગળની એક્ટિવિટી જોઈએ, તો ત્રીજી એક્ટિવિટી છે અલગ પડતા શબ્દને દૂર કરો અને તેના સ્થાને યોગ્ય શબ્દ મૂકો। તો અહીંયા રન, સ્વિમ, પ્લે અને બોલ, તેમાં બોલ છે અલગ પડતો શબ્દ છે, તો બોલ છે એ કાઢી નાખવાનો છે, એની જગ્યાએ પ્રોપર વર્ડ કયો આવે તો કે ગો આવે, બરાબર। તો બાઇક, પ્લેન, કાર અને બાઇસિકલ, તેમાં પ્લેન છે અલગ પડે કારણ કે એ ઉડે છે, પેલા બધા રોડ ઉપર ચાલે છે, તો એમાં પ્રોપર વર્ડ આવશે બસ। ફાસ્ટ, ક્વિક, સ્લો અને સ્પીડ, તો સ્લો છે એ કાઢી નાખવાનો છે, એની જગ્યાએ આપણે સ્પેલિંગ લખવાનો છે। પછી રાજકોટ, સુરત, જામનગર અને ગોવા, તો ગોવા છે એ શબ્દ જુદો પડે છે, અને અહીંયા રાજકોટ, સુરત, જામનગર, ભાવનગર તમે ગુજરાતના કોઈ પણ શહેરનું નામ લખી શકો છો। પછી ક્લોક અને ડિજિટલ કેમેરા એ રીતનું આવશે, 12 અને 1 છે એ રીતનું આવશે, માર્કેટ અને શાર્પનર, તો આ રીતના આવશે। તો આ રીતના મિત્રો તમારે સ્પેલિંગ બનાવવાના થશે, જૂનો શબ્દ કાઢીને પ્રોપર વર્ડ છે એ ઉમેરવાનો થશે। ત્યાર પછી એક્ટિવિટી 4 આવે છે, લીટી કરેલા શબ્દ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામેના બોક્સમાં રાઇટ કરો, રાઇટની નિશાની કરવાની છે। તો ધેર ઇઝ અ લોટ ઓફ નોઇઝ ધેર, આઈ કેન્ટ હિયર યુ, તો મારો જવાબ આવશે સી, લાઉડ એન્ડ અનવોન્ટ સાઉન્ડ, બરાબર। તો પહેલોનો જવાબ છે સી આવશે, એટલે આમાં સીની સામે રાઇટ કરવાનું છે। બીજો છે આઈ સેડ આઈ હેવ એ નો લાયસન્સ, આઈ એમ રેડી ટુ પે ફાઇન, તો એમાં આવશે મની એઝ પનિશમેન્ટ, બરાબર, પહેલું એ આવશે। ત્યાર પછી ત્રીજું અને ચોથું જોઈએ, તો આઈ વિલ ફેચ વોટર ફ્રોમ થેટ વેલ, યુ સીટ હિયર, તો એમાં આવશે સી, કલેક્ટ। ત્યાર પછી આઈ એપ્રોચ મી એન્ડ ઇમ્પોર્ટ ઓલ ધ થિંગ, એની સામે આવશે બી, કોલ્ડ। આ રીતના તમારે ખાલી જગ્યા છે વિકલ્પ શોધીને પૂરવાની હતી। ત્યાર પછી
पांचमी एक्टिविटी है यहाँ घड़ियालना डायल नीचे लखेला समय अनुसार घड़ियाल में नानो काटो और मोटो काटो दौरो। तो यहाँ क्वार्टर पास्ट सिक्स एटले सवा छ वागे आवे छे, क्वार्टर पास्ट सिक्स एटले नानो काटो छ अने मोटो काटो त्रण, सवा छ तमारे दौरवाना छे। त्यार पछी हाफ पास्ट नाइन साढ़ा नौ वगे, तो साढ़ा नौ वगे एटले नानो काटो छे दस अने नौनी वच्चे अने मोटो काटो छ। त्यार पछी टेन मिनिट्स पास्ट टेन, तो दस ने दस मिनिट छे एवुं दौरवानुं छे, तो नानो काटो दस ए અને મોટો કાંટો છે એ બે તમારે બે એ દોરવાનો થશે। આ રીતનું મિત્રો તમારે ઘડિયાળ દોરવાની છે। ત્યાર પછી આગળના જોઈએ ક્વાર્ટર ટુ ફાઈવ પોણા પાંચ વાગ્યા, એટલે કે પાંચમાં પંદર મિનિટ ઓછી છે, તો નાનો કાંટો પાંચ પાસે અને મોટો કાંટો નવે। ત્યાર પછી ફાઈવ મિનિટ ટુ એટ, એટલે આઠમાં પાંચ મિનિટની વાર છે, તો નાનો કાંટો આઠ અને મોટો કાંટો છે એ અગિયાર। ત્યાર પછી હાફ પાસ્ટ ટ્વેલ્વ, હાફ પાસ્ટ ટ્વેલ્વ, તો મિત્રો અહીંયા મોટો કાંટો છે છ એ અને નાનો કાંટો છે એ બારે તમારે દોરવાનો છે, સાડા બાર વાગ્યે। હાફ પાસ્ટ ટ્વેલ્વ એટલે સાડા બાર વાગ્યે, એટલે મોટો કાંટો છે એ બાર પછી છે જ, અને નાનો કાંટો સોરી નાનો કાંટો બાર પછી અને મોટો કાંટો છે છ એ। ત્યાર પછી ક્વાર્ટર પાસ્ટ ટ્વેલ્વ સવા બાર વાગ્યા, તો નાનો કાંટો છે એ બારે અને મોટો કાંટો છે ત્રણે। ફાઈવ મિનિટ ટુ પાસ્ટ ટુ, એટલે બેને માથે પાંચ મિનિટ, નાનો કાંટો છે બે અને મોટો કાંટો છે એ એક ઉપર દોરવાનો છે। સેવન ઓ ક્લોક એટલે સાત વાગ્યા, તો નાનો કાંટો સાતે અને મોટો કાંટો છે બારે। આ રીતની મિત્રો તમારા ઘડિયાળ છે એ દોરવાની થશે। ત્યાર પછી આગળ વધીએ તો જોડકા જોડો, બરાબર, તો આ રીતના મિત્રો એ અને બીને તમારે જોડકા જોડવાના છે। પહેલાંની સામે ઈ આવશે, બીજાની સામે એફ, ત્રીજાની સામે ડી, ચોથાની સામે બી, પાંચમાની સામે એ, છઠ્ઠાની સામે બી અને સાતમાની સામે સી। આ રીતના મિત્રો તમારે જોડકા જોડવાના છે। પહેલું છે તો પાંચ ને પંદર, તો એને કહેવાય છે ઈ ક્વાર્ટર પાસ્ટ ફાઈવ, અગિયાર ને ત્રીસ તો હાફ પાસ્ટ ઇલેવન, બરાબર, આ રીતના તમારે જોડકા જોડવાના છે। ત્યાર પછીની એક્ટિવિટી સાત છે, નીચે વાક્યમાં અર્થપૂર્ણ રીતે શબ્દો ગોઠવો। તો અહીંયા તમારે આડાઅવળા શબ્દ છે, ઇઝ માય બેગ ને આઈ ને રીચ ડન, તો એના તમારે વાક્ય બનાવવાના છે, તો આ રીતના તમારે વાક્ય બનશે, બરાબર। પેલું છે ઇઝ ઇન માય બેગ આઈ રીચ ડ, તો આઈ રીચ ડ ઇન માય બેગ। બીજું છે પ્લીઝ ટર્ન ઓફ ધ લાઇટ, ત્રીજું છે આઈ ચેક ધ ડે ઓન માય સેલ ફોન, ચોથું છે મે આઈ બોરો ધેટ બુક ફ્રોમ યુ, પાંચમું છે કેન આઈ સી ડ્રાઇવિંગ લાઇસન્સ, છઠ્ઠું છે આઈ રિયલાઇઝ ધ મિસ્ટેક। આ રીતના મિત્રો તમારે વાક્યને અર્થપૂર્ણ બનાવવાના થશે। ત્યાર પછીની એક્ટિવિટી જોઈએ ફકરો વાંચો ને સાચા ખોટા જવાબ આપો, તો આ રીતના તમારે ફકરો વાંચવાનો છે ઇટ વોઝ ટેન ટુ નાઇન, આઈ ડ્રો માય બાઇક ફાસ્ટ, આઈ હોપ ધ રીચ ઇન ટાઈમ, બરાબર। આ ફકરો વાંચીને પછી આપણે પ્રશ્નના જવાબ લખશું, અહીંયા સાચા ખોટા કહેવાના છે, ખરું ખોટું કરવાનું છે ટૂંકમાં। પહેલું છે ધ ટાઈમ ઓફ હેપનિંગ વોઝ નાઇન ટુ ટેન, તો એ વાક્ય ખોટું થશે। બીજું વિધાન છે ધ રાઇડર ડ્રોવર ધ બાઇક ફાસ્ટ, સાચું છે, ધ રાઇડર સ્ટોપ ધ બાઇક એટ ધ ટ્રાફિક સિગ્નલ, વાક્ય ખોટું છે। હિયર આઈ ઇઝ ફ્રો રાઇડર ઓફ ધ બાઇક, એ વિધાન સાચું, તો પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું ખોટું અને ચોથું સાચું, આ રીતના આપણે ખરા ખોટા કહેવાના
હતા. ત્યાર પછીની એક્ટિવિટી 9 છે, રીડ ધ ફોલોઈંગ ડાયલોગ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો ઇટ. તો આ ફકરો વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ દેવાના છે. આ રીતના મિત્રો તમારે આ જે ફકરો છે રુદ્ર અને માનવનો, એ ફકરો તમારે ધ્યાનથી વાંચી અને પછી પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જોઈએ આપણે પ્રશ્નોના જવાબ. હુ આર ટોકિંગ? તો રુદ્ર એન્ડ માનવ આર ટોકિંગ. વોટ ઇઝ ધ નેમ ઓફ કાર? ધ નેમ ઓફ કાર ઇઝ હોન્ડા સિટી. વેન વોઝ ધ કાર પરચેડ? ધ કાર વોઝ પરચેડ ઇન 2020. હાઉ ડઝ માનવ ટેક કેર ઓફ કાર? માનવ વોશ ઇન ટ્વાઇસ ઇન ધ મંથ, એટલે મહિનામાં બે વખત કારને વોશ કરે છે. તો આ રીતના મિત્રો તમારા પ્રશ્નના જવાબ થશે. ત્યાર પછી આગળ વધીએ તો 10મું છે, સૂચના મુજબ ઘડિયાળ દોરો. તો ડ્રો અ બિગ સર્કલ ઇન ધ બોક્સ, એટલે કે પહેલાં રાઉન્ડ કરવાનું છે. મેક ધ સેન્ટર પોઈન્ટ ઓફ ધ સર્કલ, એટલે સર્કલ છે ને સેન્ટર પોઈન્ટ તમારે છે એમાં ટપકું કરવાનું અથવા દોરવાનું છે. ગીવ ધ નંબર ઇન ધ વોલ ક્લોક, એટલે પછી ઘડિયાળના જે નંબર છે 1 થી 12 એ લખવાના છે. મેક અવર હેન્ડ, મિનિટ હેન્ડ એન્ડ સેકન્ડ હેન્ડ. તો ત્યાર પછી મિનિટ કાંટો, કલાકનો કાંટો અને સેકન્ડનો કાંટો દોરવાનો છે. અને 3 સેટ ધ ટાઈમ 3 o'clock, 3 વાગ્યાનો ટાઈમ સેટ કરવાનો છે. અને કલર ધીસ ક્લોક, અને આ ઘડિયાળમાં કલર પૂરવાનો છે. તો આ રીતની મિત્રો તમારે ઘડિયાળ દોરવાની છે. અહીંયા મેં સેકન્ડ કાંટો દોરેલો નથી, તો તમારે સેકન્ડ કાંટો છે એ દોરવાનો છે. તો આ રીતની 3 વાગ્યાની ઘડિયાળ સેટ કરવાની. આ રીતની મિત્રો અહીંયા જે તમને બોક્સ આપ્યું છે એમાં તમારે આ મુજબની ઘડિયાળ દોરવાની થશે. ત્યાર પછી મિત્રો એક્ટિવિટી 11 આવે છે, નીચેના શબ્દોને ધ્યાનથી વાંચો, તેનો અર્થ સમજો અને બાજુમાં આપેલી ખાલી જગ્યામાં લખો, જોડીમાં કામ કરો, જરૂર પડે ત્યાં તમારા વિષય શિક્ષકને તેનો અર્થ પૂછો. તો મિત્રો અહીંયા જે સ્પેલિંગ આપ્યા છે એ સ્પેલિંગમાં તમારે બાજુમાં લખવાના છે. જોઈન હોપ છે તો હોપ લખવાનું, અને હોપનો તમારે અર્થ જાણવાનો છે ડિક્શનરીમાંથી. હોપ એટલે આશા રાખવી થઈ, બરાબર. સ્વિંગ એટલે હિચકવું થાય. તો આ રીતના તમારે એના અર્થ લખવાનો છે. તમારે સારા અક્ષરે બાજુમાં સ્પેલિંગ લખવાનો છે અને તમારે એનો અર્થ વિચારવાનો છે કયો અર્થ થાય. તો અહીંયા તમને મિત્રો કેટલા બધા સ્પેલિંગ આપ્યા છે, ટોટલ 46 સ્પેલિંગ છે. તો 46 સ્પેલિંગ છે. અહીંયા બાજુના બોક્સમાં તમારે મેં જે અહીંયા નમૂનો આપ્યો છે એ મુજબ લખી અને તમારે તેનો અર્થ જાણી લેવાનો છે, બરાબર. જો આ રીતના હોપ, સ્વિંગ, ટોવર, કોરલ, તો આ રીતના બાજુમાં લખી નાખવાના છે અને તમારે તેનો અર્થ છે, નો અર્થ ખ્યાલ હોય તો તમારા વિષય શિક્ષકને પૂછવાનો છે. ત્યાર પછી ડિક્શનરીનો ઉપયોગ કરી નીચેના શબ્દોને શબ્દકોષ પ્રમાણે ગોઠવો. મંથ, વીક, ડે, મિનિટ, એલાર્મ, સેકન્ડ, સિઝન, ઇયર, ટાઈમ, ક્લોક. તો પહેલાં એલાર્મ આવશે, પછી ક્લોક આવશે, પછી ડે આવશે, પછી મિનિટ આવશે, પછી મંથ આવશે, પછી સિઝન આવશે, સેકન્ડ આવશે, ટાઈમ આવશે, વીક આવશે અને ઇયર આવશે. તો શબ્દકોષ પ્રમાણે ગોઠવ્યો તો એથી શરૂ થતો સ્પેલિંગ એટલે એલાર્મ, પછી સીથી શરૂ થતો ક્લોક, પછી ડીથી શરૂ થતો સ્પેલિંગ છે ડે, પછી એમ મિનિટ, મંથ, સિઝન. તો આ રીતના મિત્રો તમારે કકાવરીના ક્રમ એટલે કે ABCDના ક્રમ મુજબ તમારે ગોઠવવાના થશે. ત્યાર પછી એક્ટિવિટી 13 આપી છે, ઉદાહરણ મુજબ ચિત્રો પરથી પ્રશ્નના જવાબ યસ અને નોમાં લખો. તો પહેલું છે, તમને ઉદાહરણ આપ્યું છે, ઇઝ ઇટ ઓન એપલ? આ સફરજન છે. ના, ઇટ ઇઝ નોટ એપલ, આ સફરજન નથી. ઇટ ઇઝ ઓન અમ્બ્રેલા. તો આ રીતના તમારા પ્રશ્નોના જવાબ દેવાના છે. બીજું ચિત્ર છે, ઇઝ ઇટ અ મેંગો? તો કે યસ, ઇટ ઇઝ અ મેંગો. તો કે આ કેરી છે? તો કે હા, કેરી છે. ત્યાર પછી ત્રીજું આપ્યું છે, આર ધે કિડ્સ? આ બાળકો છે. યસ, ધે આર કિડ્સ. પછી ચોથું છે, ઇઝ ઇટ બનાના? આ કેળું છે. નો, ઇટ ઇઝ નોટ અ બનાના, ઇટ ઇઝ સ્ટ્રોબેરી. ત્યાર પછી છે, આર ધીઝ ટેબલ્સ? આ ટેબલ છે. નો, ધીઝ આર નોટ ટેબલ, ધે આર બુક્સ. તો આ રીતના મિત્રો તમારે વાક્ય બનાવવાના થશે.
त्यार पछी फन एक्टिविटी आपी छे। अहींया तमारे जे मित्रों फन एक्टिविटी में आ क्यूआर छे ने ए तमारे स्केन करवानो, क्यूआर स्केन करशो एटले तमने सरस मजानी कविता आवशे, ए कविता तमारे सांभळवानी छे अने याद करवानी छे। त्यार पछी एनी नीचे आप्युं छे व्हाट इज धीस, आस्क योर गूगल फ्रेंड, तमारा गूगल मित्र ने पूछवानो छे आ शुं छे। तो एने कहेवाय छे ध अवर ग्लास, बराबर, काचनी घड़ियाल, आ रीतनी रेत घड़ियाल आपणे जेने कहीए छे। तो आ छे, तो मित्रों आ हतुं आपणुं धोरण 6 इंग्लिशनुं स्वाध्यन पोथीनुं संपूर्ण सोल्यूशन। आवा सोल्यूशन मेळवा માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો। બીજું કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 6ના દરેક વિષયના સ્વાધ્યાન પોથીના સોલ્યુશન આપેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે।